કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ચ ફ્રાય ભાવે છે ને? બજાર જેવી નથી બનતી. તમે ઘરે બનાવો છો તો ફ્રેન્ચ ફ્રાય બજાર જેવી નથી બનતી. તેની નાની નાની ટીપ આજે હું તમને બતાવીશ. એકદમ બજાર જેવી જ ફ્રેન્ચ ફ્રાય ઘરે થશે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરો. એના માટે મેં 3 બટેટા લીધા છે મોટી સાઈઝના. એને હું ચિપ્સ કરી લઈશ. મારી પાસે આવું મશીન છે ફ્રેન્ચ ફ્રાય કરવાનું. એનામાં હું ફ્રેન્ચ ફ્રાય બનાવી લઉં છું. જુઓ, મેં ચિપ્સ ઘરે બનાવી લીધી છે. એક સરખી બધી બની છે. કેવી સરસ બની છે ને! જો, અને તમારા પાસે જો આવું મશીન ન હોય તો તમે ચાકાની મદદથી આવી ચિપ્સ કરી શકો છો. હવે આ ચિપ્સને આપણે 3 થી 4 પાણીએ ધોઈ લેશું. અને એને પાવ બોઇલ કરવાની છે. તેના માટે મેં પાણી મૂક્યું છે. ગરમ પાણી મૂકો, એનામાં થોડુંક મીઠું નાખજો. તમે પણ આવી ચિપ્સ ઘરે બનાવશો તો એકદમ સરસ બનશે. અને ઉપર મસાલા છાંટવામાં આપણે મરી, ચીલી ફ્લેક્સ અને મીઠું, તમે જે ફ્લેવરની બનાવવા માંગતા હો એ ફ્લેવરની તમે ફ્રેન્ચ ફ્રાય બનાવી શકો છો. તમે ફુદીનો નાખી શકો છો, ઓરેગાનો છે, મિક્સ હર્બ્સ છે, જે પણ હોય તે આપણે ફ્રેન્ચ ફ્રાય થઈ જશે. પછી જે મસાલો નાખશું ત્યારે હું તમને બતાવીશ. અને આવી ફ્રેન્ચ ફ્રાય તમે ઘરે બનાવશો તો એકદમ ઇઝી છે અને એકદમ ટેસ્ટી બનશે. એકદમ બજાર જેવી જ બનશે. તમે પણ ટ્રાય કરજો. ફ્રેન્ચ ફ્રાયને બાફવા માટે મેં પાણી ગરમ મૂક્યું છે. અને ફ્રેન્ચ ફ્રાય મેં કરી લીધી છે. હું 3 થી 4 પાણીએ ધોઈ લઉં એને. જો આપણું પાણી ગરમ થઈ ગયું છે. એમાં હું ફ્રાઈસ નાખી દઈશ. આ ચિપ્સ ઉમેરી દઈશું તેમાં. તેને બહુ બોઇલ નથી કરવાની. થોડીક જ વાર એને ગરમ પાણીમાં રાખવાની છે. સાધારણ જરાક બોઇલ થાય એટલે આપણે એને કાઢી લેશું. આવું મશીન બજારમાં મળે છે અને બહુ કોસ્ટલી પણ નથી હોતું. તમને લેવું હોય તો તમે લઈ શકો છો. એક સરખી ફ્રેન્ચ ફ્રાય નીકળી છે ને! તમે પણ ઘરે જરૂર ટ્રાય કરો. બહુ સરસ બનશે. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે આને થોડીક વાર ગરમ પાણીમાં રહેવા દેશું. આને થોડીક આમ ઉપર નીચે કરતા બહુ બફાઈ ન જાય તેનું ધ્યાન રાખજો. સાધારણ જ જરાક આપણે ગરમ થશે એટલે આપણે એને બંધ કરી દેવાનું છે. બહુ બફાઈ જશે તો તમારી ફ્રેન્ચ ફ્રાય સારી નહીં થાય. મેં ગેસ બંધ કરી દીધું છે. હવે આપણે ફ્રેન્ચ ફ્રાયને કાઢી લઈશું. હવે આને આપણે પાણીમાંથી બહાર કાઢી અને ફ્રીઝરમાં રાખવાની છે. 15 મિનિટ એને આપણે ફ્રીઝરમાં રાખવાની છે. જો, મેં બહુ બાફી નથી. સાધારણ જરાક જ એને ગરમ પાણીમાં રાખી હતી. આપણી ફ્રેન્ચ ફ્રાય એકે તૂટી નથી. એનો શેપ બગડ્યો નથી, એવું ને એવું છે. જો, આપણે ફ્રેન્ચ ફ્રાયનો શેપ બગડ્યો નથી. એકદમ એક સરખી જ છે બધી. હવે આને હું ફ્રીઝરમાં રાખી દઈશ 15 મિનિટ માટે. જુઓ, મેં ફ્રીજમાંથી ફ્રેન્ચ ફ્રાય કાઢી લીધી છે. ફ્રેન્ચ ફ્રાયને તળવા માટે આપણે તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે ફ્રેન્ચ ફ્રાય તળીએ. આપણું તેલ એકદમ સરસ આવી ગયું છે. આપણે ફ્રેન્ચ ફ્રાયને તળી લઈએ. આને 2 વાર તળવાની છે. એકવાર હાફ તળવાની છે, પછી બીજી વાર ફરીથી તળવાની છે એને. તમને એમ થશે કે ફ્રીઝરમાં કાંઈ રાખીને તળાતી હશે, પણ હા, ફ્રીઝરમાં રાખીને તળશો તો એકદમ બજાર જેવી સરસ થશે, ક્રન્ચી થશે. કે પાણીના કારણે તમને કોઈ તેલ ઉડશે કે કાંઈ એવું નહીં થાય. ફ્રીજમાં રાખશો એટલે થોડુંક બરફની પરત જામી જશે. એના કારણે ફ્રેન્ચ ફ્રાય બહુ ક્રન્ચી થશે. ક્રિસ્પી અને ક્રન્ચી થાય એવી ફ્રેન્ચ ફ્રાય બધાને ભાવતી હોય છે, જે આપણે બજારમાં મળે છે. હવે આને આપણે 2 વાર તળીશું. તેની ઉપર છાંટવા માટે મેં ચીલી ફ્લેક્સ, મીઠું અને મરી લીધા છે. તમે આમાં સૂકો ફુદીનો છે અથવા કોઈ પણ ફ્લેવર તમને ભાવતી હોય તમે સ્પ્રિંકલર કરી શકો છો ઉપર. એકવાર આને ધીમા તેલમાં તળજો. ધીમો ગેસ રાખી અને સ્લો હોય તેલ, આમ ઠંડુ થોડુંક હોય એવું તળજો. અને બીજી વાર આપણે તળીશું એકદમ હોટ હશે ત્યારે તળીશું. અને એકવાર તળીને હું કાઢી લઉં છું.
એવી જ રીતે હું બીજી નાખી દઈશ. મેં તમને જે વેફરમાં બતાવ્યું હતું એવી રીતે તમે પાણી પણ ઉમેરી શકો છો મીઠાવાળું, પણ અત્યારે આપણે ઉપર છાંટશું. આને પણ આપણે થોડીક તળી લઈએ એકવાર. આને પણ હું કાઢી લઉં છું. હવે આપણે એકદમ સરસ તેલ ગરમ કરશું, પછી ફરીથી એને બીજી વાર તળીશું. હવે અંદરનું બટેકું હતું જે બફાઈ ગયું છે, હવે ઉપર જે ક્રંચી પડ છે ને એ હવે ગરમ તેલમાં તળશું ત્યારે ક્રંચી થઈ જશે ઉપરનું. એટલે આને એકદમ ગરમ સરસ તેલ કરી લેશું. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે ફરીથી આપણે એને નાખી દઈએ. ફ્રેન્ચ ફ્રાય નાના મોટા બધાને ભાવતી હોય છે. આપણું છોકરું જ્યારે કે ફ્રેન્ચ ફ્રાય બનાવી દે આપણે બટેકો કાપી અને તરત એને તળીને આપી દઈએ છીએ, પણ ના, ફ્રેન્ચ ફ્રાય એવી રીતે નથી બનતી. અને ઘણા લોકો આમાં કોર્નફ્લોર પણ છાંટે છે, પણ આપણે કોર્નફ્લોર નાખવાની કાંઈ જરૂર નથી. તમે આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, એકદમ સરસ અને ક્રન્ચી બનશે. આપણે હોટલમાં જઈએ છીએ એટલે છોકરાઓ ફ્રેન્ચ ફ્રાય માંગતા હોય છે, તો તમે ઘરે જ આવી સરસ બનાવી દેશો તો છોકરાઓ હોટલમાં ફ્રેન્ચ ફ્રાય માંગવાનું બંધ કરી દેશે. હું તમને જે રીતે બતાવું છું એ જ રીતે તમે બનાવશો તમારી ફ્રેન્ચ ફ્રાય એકદમ સરસ બનશે. એકવાર તળીને કાઢી લેજો અને ફરીથી એને બીજી વાર તળશો તો એકદમ ક્રિસ્પી થશે. મારી ફ્રેન્ચ ફ્રાય તળાઈ ગઈ છે ને હું કાઢી લઈશ. જો એકદમ સરસ તળાણી છે ને. તમને કદાચ એવું હોય કે તેલ વધારે આવતું હોય તો તમે એને ટીશ્યુ પેપરમાં કાઢી શકો છો. એવી જ રીતે હું બીજી નાખી દઉં. આવી વાર ડબલ વાર તરવાથી ફ્રેન્ચ ફ્રાય બહુ સરસ થાય છે. થોડીક મહેનત છે બહુ સરસ થશે. આને પણ તળી લઉં. એવી જ રીતે આપણી બીજી પણ તળાઈ ગઈ છે, એને પણ હું કાઢી લઉં છું. આપણી ફ્રેન્ચ ફ્રાય તળાઈ ગઈ છે, એકદમ સરસ તળાણી. જો તમે ક્રિસ્પી કેટલી થઈ છે ને, જુઓ બજાર જેવી જ થઈ છે ને, જુઓ. હવે આપણે એમાં મસાલા નાખી દઈએ. મરીનો ભૂકો નાખું છું. તમે એમાં મરચું પણ નાખી શકો છો અને ચીઝ પણ નાખી શકો છો. છોકરાઓને ચીઝવાળી ભાવતી હોય છે. થોડુંક મીઠું, કેમ કે આપણે બાફવામાં મીઠું નાખ્યું હતું, અને થોડુંક ચીલી ફ્લેક્સ. એકદમ ક્રિસ્પી એવી આપણી ફ્રેન્ચ ફ્રાય તૈયાર છે. મેં એને મેયોનીઝ સાથે સર્વ કરી છે. તમે આને ગ્રીન ચટણી જોડે છે, સોસ જોડે, તમને જેમ ભાવતી હોય એમ તેમ કરી શકો છો તમે. બહુ ટેસ્ટી અને ક્રિસ્પી બની છે. એકવાર તમે જરૂર ટ્રાય કરો. તમને બધાને મારા જય માતાજી.